जो न्यूज 18 गुजराती हूँ छू सिद्धार्थ धोळकिया। अत्यारना सौथी मोटा ने महत्वना समाचार। पहली डिसेम्बरे पहला तबक्कानुं मतदान, पांचमी डिसेम्बरे बीजा तबक्कानुं मतदान ने 8 डिसेम्बरे हिमाचल प्रदेश साथे मतगणतरी गुजरातनी जोवा मळशे। रणशिंगु फूंकाई चूक्युं छे ने सौथी वधारे महत्वनी वात हवे तमाम पार्टीओ उम्मेदवारोना मंथनमां जोवा मळी रही छे। चूंटणीनी जाहेरात थतानी साथे ज राज्यमां आचार संहिता पण लागू थई गई छे। लोकशाहीनो सौथी मोटा उत्सवमां 4,90,00,000 मतदारो गुजरातनो नाथ नक्की करशे। गुजरात की जनता 182 धारासभ्यों ने चूंटे। चूंटणी पंचे प्रेस कोन्फरेंस की शुरुआत में मोरबीनी दुर्घटना अंगे दुख व्यक्त कर्युं। तमाम मतदान मथके पीवाना पाणी, रैम्प, टॉयलेट, वेटिंग रूम जेवी सुविधा अपाशे। तमाम मतदान मथकों ग्राउंड फ्लोर पर रहेशे। नवो प्रयोग, विशेष ऑब्जर्वर दरेक मतदान मथके रहेशे अने सीनियर सिटीजन, दिव्यांग वगैरे माटे विशेष सुविधानी देखरेख रखाशे। गुजरात में 3.24 लाख जेटला नवा मतदारों उमेराया छे। गुजरात में 2022 बूथ एवा शोधवामां आव्या छे के जहां सौथी ओछुं मतदान थाय छे। आ बूथ पर मतदान वधे ते माटे पण चूंटणी पंच द्वारा लोक जागृतिना कार्यक्रमों करवामां आवशे। तो वधु एक महत्वना समाचार, हवे शुरुआत भारतीय जनता पार्टी थी करिए, भाजप थी करिए, के जेमा उम्मेदवारों ने लईने मंथन की शुरुआत थई चुकी छे। परंतु आ वखते जे शुरुआत थई छे तेमा महिलाओं ने पण प्राधान्य आपवामां आवी रह्युं छे। पार्टी जे पहेलाथी कहती आवी छे, प्रधानमंत्री नरेन्द्र मोदी जे पहेलाथी कहता आव्या छे, तेने लईने विधानसभानी चूंटणीनी जाहेरात वच्चे भाजपनुं मंथन चालू। उम्मेदवारोनी पसंदगी माटे भाजपनी कवायत, बनासकांठा, सुरेन्द्रनगर, पोरबंदर बैठक पर चर्चा पूर्ण। डांग अने वलसाड बैठक माटे चाली रही छे चर्चा। 10 बैठकों उम्मीदवारों माटे चाली रहा है मंथन। निरीक्षकों आपेला 10-10 नामों की यादी पर चर्चा। आदिवासी समाज ने समीकरण साथ नामों पर मंथन। निरीक्षक पासे बैठक दीठ एक महिला दावेदार नु नाम पण मंगावामां आव्युं छे। वधु अपडेट मेळवीशुं न्यूज 18 संवाददाता मयूर माखड़िया अमारी साथे जोड़ाई गया छे। मयूर, भाजप तरफ थी जे बैठकों पर हाल में मंथन चाली रह्युं छे, तमाम मुद्दा ने जोता एवुं लागी रह्युं छे महिलाओं ने प्राधान्य छे, महिलाओं ने एक नाम मंगावामां आव्या छे, निरीक्षकोए पण ए तमाम नाम आप्या होवानी चर्चा छे, वधु शुं अपडेट हाल में? પીઆર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક જે છે તે મળી રહેલી છે અને તેની અંદર 47 બેઠકો જે છે 12 જિલ્લાની તેના ઉપર હાલ મનોમંથન થઈ રહેલું છે। જો અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અરવલ્લી જિલ્લાની 3 બેઠકોની જે ચર્ચા છે તે પૂર્ણ થઈ ગઈ છે। સાબરકાંઠાની 4 બેઠકોની ચર્ચા પૂર્ણ થઈ ગઈ છે। મહીસાગર જિલ્લાની 3 બેઠકોની ચર્ચા પૂર્ણ થઈ ગઈ છે। બનાસકાંઠા જિલ્લાની 9 બેઠકોની ચર્ચા પૂર્ણ થઈ છે। સુરેન્દ્રનગર જિલ્લાની 5 બેઠકોની ચર્ચા પૂર્ણ થઈ છે। પોરબંદર જિલ્લાની 2 બેઠકોની ચર્ચા પૂર્ણ થઈ છે। ડાંગની 1 બેઠકની ચર્ચા પૂર્ણ થઈ ગઈ છે। વલસાડ જિલ્લાની 5 બેઠકની ચર્ચા પૂર્ણ થઈ છે અને તાપી જિલ્લાની 2 બેઠકની ચર્ચા પૂર્ણ થઈ છે। હાલ નર્મદા જિલ્લાની 2 બેઠકો પર ચર્ચા ચાલી રહેલી છે। આ તમામ જે ચર્ચાઓ છે તેની અંદર અનેક લોકોએ દાવેદારી કરેલી છે, પરંતુ તેની અંદર જીતના ક્રાઇટેરિયા અને સાથે જ જ્ઞાતિગત સમીકરણ આ તમામ મુદ્દાઓ ઉપર જે છે નિરીક્ષકો તે ઉપરાંત જે જિલ્લાના પ્રમુખો છે, મહામંત્રીઓ છે, તેમની સાથે ચર્ચા કરવામાં આવે છે। સાથે જ આ વખતે એક નવો વસ્તુ એ જોવા મળેલી કે જે મહિલા દાવેદારો છે તેમના નામ પણ નિરીક્ષકો પાસેથી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડે માગેલા છે। એટલે કે દરેક બેઠક ઉપર એક મહિલાનું નામ એ માગવામાં આવેલું છે। જે રીતે ગુજરાતની રાજનીતિની અંદર આનંદીબેન પટેલે મહિલાઓને પ્રાધાન્ય આપવાની શરૂઆત કરેલી હતી ને નરેન્દ્ર મોદીએ જે રીતે તેને આગળ વધારેલું હતું અને જે રીતે મહિલા સરપંચો એ વધારવામાં આવેલા, 50% મહિલા સરપંચો કરી દેવામાં આવેલા, તો તે જ રીતે હવે વિધાનસભાની અંદર પણ મહિલા ધારાસભ્યોની સંખ્યા વધે તેના ઉપર ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે અને તે જ કારણોસર દરેક નિરીક્ષકો અને જિલ્લા પાસે દરેક બેઠકની અંદર એક મહિલા ઉમેદવારનું પણ નામ એ માગવામાં આવી રહેલું છે। જોવાનું એ રહેશે કે આવનારા દિવસોની અંદર કેવા પ્રકારની રાજનીતિની અંદર બદલાવ આવે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી હંમેશા સરપ્રાઈઝ આપતી હોય છે, ત્યારે આ વખતે મહિલા ઉમેદવારો વધુ આપી અને સરપ્રાઈઝ આપે તો કોઈ નવાઈ નહીં। સાથે જ જો વાત કરીએ તો મહિલાઓ જો મેદાને ઉતારવામાં આવે તો તેની અંદર એન્ટી ઇન્કમજન્સીનું જે ફેક્ટર છે તે પણ ઘટી જાય છે અને તે જ કારણોસર આ જે તમામ મુદ્દાઓ છે
તેને ધ્યાનમાં લેવામાં આવી રહેલા છે અને હાલ તબક્કાવાર તમામ જિલ્લાઓની જે ચર્ચા છે તે ચાલી રહેલી છે। આભાર મેળવું સમગ્ર માહિતી બદલ। તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એ વાતને ભાજપ પણ આગળ ધપાવી રહ્યો તેવું લાગી રહ્યું છે। મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે અને સૌથી મોટું ફેક્ટર કદાચ ઉમેદવારોમાં આ વખતે મહિલાઓને વધુ ઉમેદવાર બનાવવામાં આવે ભાજપ તરફથી તો પણ નવાય નહીં। तो दिल्ली थी वधु एक महत्वना समाचार मळी रह्या छे। भाजपनी जेम कांग्रेस पण आक्रमक रीते आगळ वधी रह्यु छे। कांग्रेस पण मुहूर्तयार पर मंथन छे। काले कांग्रेस केन्द्रीय चूंटणी समितिनी बैठक 100 थी वधु बैठकों पर नाम नक्की थयानी चर्चा आवती काले उमेदवारोना नाम पर लागी शके छे मोहर। भाजपनी यादी जाहेर थया बाद कांग्रेस उमेदवारो जाहेर करी शके छे। अहींया आगळ ट्विस्ट ए छे के कांग्रेस राह जोई रह्यु छे के क्यारे भाजप पोताना उमेदवारो जाहेर करे अने त्यार बाद कांग्रेस पोताना उमेदवारोना नामनी जाहेरात करी शके छे। વધુ માહિતી મેળવીશું મારા સહયોગી સંધ્યા પણ મારી સાથે જોડાઈ ગયા છે। સંધ્યા, વેઇટ એન્ડ વોચની આ પ્રોસેસ છે અને આ વખતે કોંગ્રેસની રણનીતિ એવી છે કે પહેલા હું ભાજપનો ઉમેદવાર જોઉં પછી મારો ઉમેદવાર જાહેર કરું એવું લાગી રહ્યું છે। બિલકુલ, 15 સપ્ટેમ્બર પહેલી તારીખ કોંગ્રેસે આપી હતી કે જ્યારે પહેલું લિસ્ટ જાહેર કરવાનું હતું। 15 સપ્ટેમ્બર ચાલી ગઈ છે। દિવાળીનો પણ સમય આપ્યો હતો કે દિવાળી પહેલાં જાહેર થઈ શકશે। દિવાળી પણ ચાલી ગઈ છે અને હવે આજે તો ચૂંટણી ક્યારે યોજાશે ચૂંટણી તારીખનું જાહેરાત પણ થઈ ચૂકી છે, પરંતુ કોંગ્રેસ હજુ પણ તેમની પહેલી યાદી જાહેર નથી કરી રહી। કારણ કે પહેલે આપની રણનીતિ કોંગ્રેસ અપનાવી રહી છે। કોંગ્રેસને માની રહ્યું છે કે આ અમારી સ્ટ્રેટેજી છે। કોંગ્રેસને ડર પણ લાગી રહ્યો છે કે જો તેઓએ પહેલા ઉમેદવાર જાહેર કર્યા તો ક્યાંક ઉમેદવારો પક્ષ પલટો કરી શકે અથવા તો ક્યાંક દબાણમાં આવી શકે એ પ્રકારનો ડર કોંગ્રેસને ખુદ લાગી રહ્યો છે અને News18 ગુજરાતી સમક્ષ કોંગ્રેસે આ વાતને સ્પષ્ટ પણ કરી છે, જાહેર પણ કરી છે અને કબૂલી પણ છે કે એમને ડર લાગી રહ્યો છે માટે તેઓ આ જાહેર નથી કરી રહ્યા। પરંતુ એક વાત ચોક્કસ છે કે આવતીકાલે પણ દિલ્હીમાં બેઠક યોજાવા જઈ રહી છે। 100 બેઠકો એવી છે કે જેના નામ નક્કી થઈ ચૂક્યા છે, પરંતુ બસ હવે જાહેરાત જ બાકી છે। ત્યાં બીજા એક સમાચાર એ પણ છે કે કોંગ્રેસે જે પણ નામો નક્કી થયા છે, પહેલાં પણ કોંગ્રેસ કહી ચૂકી હતી કે જે અમારા 65 જે ધારાસભ્યો છે જીતેલા છે તેમને ફરીથી રિપીટ કરવામાં આવશે, એટલે એ જે રિપીટ થશે એ લોકોને પહેલાં જ અંદરખાને કહેવાઈ ચૂક્યા છે કે તમે તમારા વિસ્તારમાં તૈયારી કરો, એટલે તેઓ પોતાની તૈયારી કરી રહ્યા છે। પરંતુ બાકીના ઉમેદવારોનું શું, એ ઉમેદવારો કોણ હશે તેને લઈને હજુ પણ સંશય છે, ક્યાંક અસમંજસમાં છે અને જે દાવેદારો છે તે ચિંતામાં છે। કારણ કે એક એક સીટ ઉપર 2 થી વધુ 4 થી વધુ દાવેદારો હોય ત્યાં કોને ટિકિટ મળે તેને લઈને ચિંતા કોંગ્રેસના દાવેદારોની છે, એટલે દાવેદારો ચિંતામાં છે કે અમારે પ્રચાર કરવો કે નહીં, તૈયારી કરવી કે નહીં, અને છેલ્લી ઘડી જો નામ જાહેર થાય અને જો એ લોકો જીતી ન શકે તો પછી એ ઉમેદવાર ઉપર જ હારનો ઠીકરું ફૂડે। આભાર સંધ્યા સમગ્ર માહિતી બદલ। જે રીતે આપે જણાવ્યું તો એક તરફ કોંગ્રેસના ઉમેદવારો અથવા તો જે મૂર્તિયાઓ છે એ પણ ચિંતામાં છે કે ક્યારે અમારું નામ આવશે અને ક્યારે અમને જાણ કરવામાં આવશે, પરંતુ જે સાથે સાથે સંધ્યાએ પણ વાત કરી કે શક્યતાઓ છે કે જો હારી જાય તો તેઓના નામ ઉપર પણ ઢીકરું ફૂટી શકે છે। અન્ય એક મહત્વના સમાચાર હાલમાં કોંગ્રેસને લઈને મળી રહ્યા છે। ગોધરાની અંદર કોંગ્રેસનો વિરોધ જોવા મળી રહ્યો છે। ચૂંટણી જાહેર થતા પહેલા જ ગોધરાના રાજકારણમાં કકળાટ થયો છે। મુસ્લિમ સમાજે કોંગ્રેસ પાર્ટી સામે બાયો ચડાવી છે। સંકલ્પ યાત્રા પૂર્વે ગોધરામાં લાગ્યા છે બેનર, ટિકિટ ફાળવણીને લઈને લાગ્યા છે ઠેર ઠેર બેનર। માઇનોરિટીની ટિકિટ નહીં તો વોટ પણ નહીં ના લાગ્યા છે બેનર। કોંગ્રેસ નેતૃત્વ સામે પડકાર ફેંકતા બેનરો જાહેર સ્તર પર લગાવવામાં આવ્યા છે। માઇનોરિટી ટિકિટ નહીં તો માઇનોરિટીને મત નહીં, એમાં કોંગ્રેસ પાર્ટીને જો અમને માઇનોરિટી ટિકિટ આપે તો અમારે 100 એ 100% મત માઇનોરિટીના ટિકિટના અંદર ગોધરા 126 વિધાનસભાના અંદર કર અમને મજબૂત થાય એ પહેલાં કોંગ્રેસ પાર્ટીને સમજી વિચારીને માઇનોરિટીની ટિકિટ આપવી જ જોઈએ માઇનોરિટીના, કારણ કે સૌથી મહત્ત્વનું વાત એ છે તો 126 વિધાનસભાના અંદર માઇનોરિટીના મત મહત્ત્વ ગણાવવામાં આવે છે આખા ગુજરાતના અંદર સીટમાં જોવા જઈએ તો ગોધરા સીટ 126 વિધાનસભામાંથી ડેઝિગ્નેશન કરવામાં આવે છે। વધુ એક મહત્વના સમાચાર આમ આદમી પાર્ટી તરફથી મળી રહ્યા છે। આવતીકાલે આવી રહ્યા છે અરવિંદ કેજરીવાલ અમદાવાદ ખાતે। દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અમદાવાદ આવશે, આપનો મુખ્યમંત્રી પદનો ચહેરો કરશે જાહેર। મુખ્યમંત્રીના ચહેરાને ચાલી રહ્યો છે સર્વે, લોકોના અભિપ્રાય બાદ કેજરીવાલ લગાવશે મહોર, આવતીકાલે મુખ્યમંત્રીનો ચહેરો કરશે જાહેર। સૌથી વધારે મહત્વની વાત છે કે ઈસુદાન ગઢવી ગોપાલ ઇટાલિયા રેસમાં છે, ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નામ પણ હવે રેસમાં હોવાની જાણકારી મળી રહી છે। હાલમાં
आ महत्वना ने मोटा समाचार आम आदमी पार्टी ने लईने कदाच पहली एवी पार्टी के जेने मुख्यमंत्री कोण होवो जोईए तेनो सोशियल मीडिया पर सर्वे कर्यो छे। चेहरा जाहिर करी अने तेओने कह्युं छे के आप जे वधारे मत आपशो ते उम्मेदवार तरीके अमारा हशे, मुख्यमंत्री ना चेहरा तरीके अमारा हशे। વધુ માહિતી મેળવીશું ન્યૂઝ ઇટીન સંવાદદાતા વિભુ પણ અમે સાથે જોડાઈ ગયા છે। વિભુ, કદાચ પહેલી વખત ઇતિહાસમાં એવું હશે, હું ખોટો નથી તો, કે કોઈ પાર્ટી સોશિયલ મીડિયામાં જઈને મુખ્યમંત્રીના ચહેરાને લઈને ચર્ચા કરતી હોય। કાલે ખુદ અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, કઈ મોટી જાહેરાતો? સિદ્ધાર્થ, ખૂબ જ મહત્વનું છે કે આમ આદમી પાર્ટીએ 108 ઉમેદવારોનું નામ છે તે જાહેર કરી દીધું છે અને હવે આવતીકાલે તેઓ મુખ્યમંત્રીના પદનો ચહેરો કોણ હશે તે પણ જાહેર કરવા જઈ રહ્યા છે। ત્યારે તેઓએ પહેલી વખત એવું બન્યું છે કે મુખ્યમંત્રીનો ચહેરો કોણ હોવો જોઈએ તેનો લોકો અભિપ્રાય માંગ્યો અને લોકોએ મત આપ્યો છે। હવે જો રેસમાં નામ કોણ કોણના ચાલી રહ્યા છે તેની વાત કરું તો ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ સૌથી આગળ ચાલી રહ્યા છે રેસમાં, પરંતુ લોકો પણ પોતપોતાના વિસ્તારના જે નેતાઓ છે આમ આદમી પાર્ટીના તેનું નામ પણ આગળ કરી રહ્યા છે, પરંતુ આવતીકાલે આ સાંજ સુધીમાં તેનો સર્વે પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ કેજરીવાલ અને કેજરીવાલની જે ટીમ છે તે એ ના મુખ્યમંત્રીનો ચહેરો કોણ હશે તેના નામ પર મહોર લગાવશે અને આવતીકાલે કેજરીવાલ છે તે અમદાવાદ આવી રહ્યા છે અને ત્યારબાદ તેઓ નામ છે તે જાહેર કરશે। નામ જાહેર થયા બાદ મુખ્યમંત્રીના ચહેરા સાથે સાથે જ અરવિંદ કેજરીવાલે આપેલી ગેરંટી સાથે લોકો પાસે વોટ માંગવા જશે। આભાર વિભુ સમગ્ર માહિતી બદલ। તો જે રીતે આમ આદમી પાર્ટીને લઈને કાલે વધુ એક્શન પણ જોવા મળી શકે છે, આજે ચૂંટણીની તારીખો જાહેર થઈ છે તેને લઈને આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે, તો તેને લઈને કામગીરી પણ સરકારને જે હોર્ડિંગ્સ હતા તે હટાવવાના શરૂ થઈ ચૂક્યા છે, જે પણ જાહેરાતો હતી તે હોર્ડિંગ્સ હટાવવામાં આવી રહ્યા છે। દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છીએ કે આ તમામ વિસ્તારની અંદર જે હોર્ડિંગ્સ હતા તેને હટાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે। ચૂંટણીની તારીખ જાહેર થતાં જ આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે અને આ અંતર્ગત અમદાવાદમાં શહેરમાં રાજકીય પાર્ટીના બેનર, હોર્ડિંગ, સિમ્બોલ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે। સૌથી વધારે મહત્વની વાત એ છે કે જેની અંદર તમામ વિસ્તારમાંથી, ના ફક્ત અમદાવાદ પરંતુ રાજ્યના તમામ વિસ્તારમાંથી આ પોસ્ટર્સ હટાવવામાં આવી રહ્યા છે। ગુજરાત વિધાનસભાની ચૂંટણી જાહેરાત થઈ ચૂકી છે તેવામાં લોકો વધારે મતદાન માટે પણ ધ્યાનમાં ન રાખે આ પોસ્ટરને, અથવા તો તેને લઈને ઇન્ફ્લુઅન્સ ન થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે। વધુ માહિતી મેળવીશું ન્યૂઝ ઇટીન સંવાદદાતા પ્રણવ પણ અમારી સાથે જોડાઈ ગયા છે। પ્રણવ, જે પ્રકારની કામગીરી સમગ્ર રાજ્યમાં જોવા મળી રહી છે હાલમાં વધુ શું અપડેટ? ચોક્કસ બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે, રાજ્ય રાજકીય પક્ષો પણ સક્રિય જોવા મળી રહ્યા છે, તો સાથે ચૂંટણી પંચની જે જાહેરાત થઈ ત્યારબાદ કોડ ઓફ કન્ડક્ટ એટલે મનાઈ રહ્યું છે કે આચારસંહિતા લાગુ પડી જતી હોય છે, તેને લઈને જે જાહેર હોર્ડિંગ્સો હોય છે જે રાજકીય પાર્ટીઓના તેને દૂર કરવાનું કામ છે મહાનગરપાલિકા કરતી હોય છે। હું આપણે દ્રશ્યો બતાવી જોઈ શકો છો કે અમદાવાદ શહેરના અલગ અલગ ઝોનની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે દબાણ વિભાગની જે ગાડીઓ છે તે હાલ ફરી રહી છે અને અમદાવાદ શહેરના મોટા ભાગના જે રસ્તાઓ છે જેમાં મોટા મોટા હોર્ડિંગ્સો મારવામાં આવ્યા હતા તમામ પક્ષોના, ભાજપ પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી છે, એ તમામ લોકોને છે તે હાલ દૂર કરવાની કામગીરી છે તે મહાનગરપાલિકા કરી રહી છે। હું આપને આ દ્રશ્યો બતાવી રહ્યો છું અને એ જ દ્રશ્યો છે કે અમદાવાદ શહેરના જે પણ દિવાલો છે એ દિવાલોની અંદર પણ જે ચિત્રામણ કરવામાં આવી રહ્યું હતું જેમાં કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી પોતાના સિમ્બોલિક જે જાહેરાતો કરી હતી એ તમામ હાલ દૂર કરવાની કામગીરી છે તે હાલ મહાનગરપાલિકાનું એસ્ટેટ વિભાગ છે તે હાલ કરી રહ્યું છું। હું આપણા દ્રશ્યો બતાવી રહ્યો છું તે પ્રમાણે અમદાવાદ શહેરના અલગ અલગ ઝોનની અંદર એએમસીની જે ટીમો છે તે નીકળી પડી છે અને સાથે જ માનવામાં રહ્યું છે કે હજારોની સંખ્યામાં એવા હોર્ડિંગ્સો હતા કે જેમાં ક્યાંક શુભેચ્છાઓ આપવાની વાત હોય, પાર્ટીએ પોતાની જાહેરાત કરવાની વાત હોય, પ્રજાને લોકોને જે લુભામણાની જાહેરાત હોય છે તેને ન થઈ શકે તેના કારણે એક આચારસંહિતા જે છે તે લાગુ કરવામાં આવી રહી છે અને આચારસંહિતાના પગલે જ આજે તમામ હોર્ડિંગ્સો છે, તમામ જે દિવાલો ઉપર લાગેલા જે પોસ્ટરો છે અથવા દિવાલ ઉપર લાગેલા જે ચિત્રો છે એ તમામને દૂર કરવાની કામગીરી છે હાલ મહાનગરપાલિકાની ટીમો છે તે કરી રહી છે અને આ પ્રક્રિયા માત્ર અમદાવાદ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ મહાનગરપાલિકા, અલગ અલગ વિસ્તારો છે તે કરતી હોય છે, કારણ કે આચારસંહિતા લાગુ થઈ ગઈ છે। હવે તમામ જે જવાબદારી છે એ જિલ્લા કલેક્ટરની, જિલ્લા કલેક્ટર પર તમામ સત્તાઓ હોય છે તેને લઈને દબાણ વિભાગ છે તે અમદાવાદ શહેરના અને સહિત અન્ય જે મહાનગરપાલિકાઓ છે તેના વિભાગો છે આ કામગીરી કરી રહ્યા છે અને આચારસંહિતાના પગલે તમામ હોર્ડિંગ્સો દૂર થઈ રહ્યા છે, નાનાથી માંડીને તમામ મોટા હોર્ડિંગ્સો દૂર થઈ રહ્યા છે। તો બીજી તરફ જે દિવાલો ઉપર જે ચિત્રામણ કરવામાં આવ્યું હતું, દિવાલો ઉપર જે સ્લોગન લખવામાં આવ્યો હતો, એ સ્લોગન પણ હાલ જે મહાનગરપાલિકાની ટીમો છે તે દૂર કરીને આચારસંહિતાનો જે અમલ છે
તે કરાવવાની કામગીરી હાલ છે અહીં થઈ રહી છે। સિદ્ધાર્થ આભાર પ્રણવ સમગ્ર માહિતી બદલ। તો એક તરફ આ તમામ કામગીરીની શરૂઆત થઈ ગઈ છે, ન ફક્ત અમદાવાદ પરંતુ રાજ્યના મોટા ભાગના શહેરો અને વિસ્તારોથી આ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આગળ આ કામગીરીની શરૂઆત કરવામાં આવી છે। સૌથી વધારે મહત્વની વાત એ છે કે ચૂંટણી તારીખો જાહેર થતાં જ કલેક્ટર દ્વારા તમામ વિસ્તારમાંથી જે પણ જાહેરાતો હોય તે તમામ જાહેરાતો રાજકીય પાર્ટીઓની સરકારને લઈને તમામ હટાવવામાં આવી રહી છે। આ તરફ કોંગ્રેસે ફરી એક વખત જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે। શૈલેષ પરમારે કહ્યું છે કે કોંગ્રેસ 125 બેઠકો જીતશે। કોંગ્રેસ ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા પૂર્ણતાને આરે સીઈસીની બેઠકમાં આખરે નિર્ણય લેવાશે। ગુજરાતમાં આ વખતે પરિવર્તન આવશે, કોંગ્રેસ તૈયારીઓ સાથે મેદાને ઉતરી છે તેવું નિવેદન તેમના તરફથી કરવામાં આવ્યું છે। કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા ગુજરાત ચૂંટણીની તારીખો જાહેર કરાય છે ત્યારે રાજકીય પક્ષો પણ પોતાના જીતના દાવાઓ અહીં કરી રહ્યા છે। ત્યારે કોંગ્રેસ પાર્ટી ખરેખર શું સ્ટ્રેટેજી છે, કોંગ્રેસ પાર્ટી એવા કયા મુદ્દાઓ છે જે જનતા સમક્ષ લઈને જવાની છે, તે લઈને કોંગ્રેસના જ સિનિયર નેતા અને વિધાનસભાના ઉપનેતા શૈલેષ પણ જોડાયા છે। શૈલેષભાઈ, ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, જે સમયની રાહ જોતી સમય આવી ગયો છે, કોંગ્રેસની શું સ્ટ્રેટેજી છે કે લોકો કોંગ્રેસને મત આપે અને એવા કયા મુદ્દાઓ હશે કે જનતા સમક્ષ કોંગ્રેસ લઈ જવા માંગી રહી છે? ડબલ એન્જિનની સરકારની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી એ આ વખતે ગુજરાતના ગુજરાતી મતદારો એની રાહ જોઈને બેઠા છે। પરિવર્તનની એક લહેર આવશે અને આ પરિવર્તનની લહેરની અંદર ભારતીય જનતા પાર્ટીનું જે ભ્રષ્ટ કુશાસન છે એ કુશાસનનો અંત આવશે। ખૂબ સારા કેન્ડિડેટો વખતે મળશે અને જે ભૂતકાળમાં જે બનાવ બન્યા છે એવા બનાવ વખતે બનવાના કોઈ ચાન્સીસ મને દેખાતા નથી, કારણ કે કોંગ્રેસ પાર્ટી આ વખતે સરકાર બનવા જઈ રહી છે અને સરકારનો અમારો જે ટાર્ગેટ 125નું છે કોંગ્રેસ પાર્ટી આ વખતે સંપૂર્ણ રીતે પૂર્ણ કરશે। ભારતીય જનતા પાર્ટીને આ વખતે પછાડીશું અને વાત રહી ઉમેદવારોની, 100% કોંગ્રેસ પાર્ટીએ પોતાની સ્ક્રુટિની કમિટીની મિટિંગો કરી છે। નીચલા લેવલેથી વોર્ડના પ્રમુખથી માંડીને પ્રદેશ પ્રમુખ સુધીની દિલ્હીથી આવેલા અમારા ઓબ્ઝર્વરો, અમારા એઆઈસીસીના સેક્રેટરીઓ, તમામ કસરતો કરીને આખી પેનલો બનાવી છે અને પેનલોના આધારે ગઈકાલે સ્ક્રુટિની પતી છે અને આવનારા દિવસોમાં સીઈસીની અમારી જે કમિટી મળશે સીઈસીની કમિટીની અંદર પણ ઉમેદવારો ફાઇનલ થઈ જશે। મોટાભાગના ઉમેદવારો ફાઇનલ કરવાની પ્રક્રિયા 50% કરતાં પણ વધારે પૂરી થઈ ગઈ છે। શૈલેષ પરમાર તેઓ માની રહ્યા છે કે ગુજરાતના જે ચૂંટણીઓ છે તેની અંદર જે સીધી ફાઇટ છે તે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની રહેવાની છે, અન્ય ઘણા પક્ષો આવે છે પણ માત્ર તેના પ્રચાર પૂરતા અહીં રહેશે, તો સાથે જ જે ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા છે તેમાં પણ કોંગ્રેસ પાર્ટી પોતાની રણનીતિના ભાગરૂપે તેઓ જાહેર નથી કરી રહ્યા। સમયાંતરે કોંગ્રેસ પાર્ટી પોતાના ઉમેદવારો અહીં જાહેર કરશે। કેમેરા શંકર રાઠોડ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। તો કોંગ્રેસ પ્રદેશ પ્રભારી રઘુ શર્માએ પણ નિવેદન આપ્યું છે, તેઓએ કહ્યું છે કે આવતીકાલે એટલે કે 4 નવેમ્બરે સીઈસીની બેઠક મળશે અને સીઈસીની બેઠકની અંદર ઉમેદવારોને લઈને મંથન કરવામાં આવશે। એઆઈએમઆઈએમ, ભાજપ, આમ આદમી પાર્ટી પર પણ તેઓએ પ્રહાર કર્યા છે। રઘુ શર્માએ આપ અને એઆઈએમઆઈએમ પાર્ટીને ભાજપની બી ટીમ ગણાવી, સાથે જ તેમણે કહ્યું કે આ વખતની ચૂંટણીના પરિણામ ચોંકાવનારા હશે। કોંગ્રેસની સરકારે રાજસ્થાનમાં વાયદા પૂરા કર્યા છે તો ગુજરાતમાં પણ વાયદાઓ જરૂરથી પૂરા કરશે। ये भी रिमोट कंट्रोल की गवर्नमेंट है। चीफ मिनिस्टर सीधे आदमी है, पहली बार एमएलए बने, लेकिन ये गुजरात का चुनाव है, देश का चुनाव नहीं है। अब प्रधानमंत्री जी 10-10 दिन वहां रह रहे हैं, हमने कहा यहां कैंप ऑफिस बना लीजिए पीएम ऑफिस का। देश पूरा आपसे उम्मीद करता है कि आप हमारे काम करो। गुजरात चुनाव को फोकस करके क्या मुख्यमंत्री बदला आपने, उसके चेहरे पर भरोसा नहीं है? पार्टी की आपकी इकाई है उस पर भरोसा नहीं है? क्यों अमित शाह जी बराबर 20-20 दिन वहां रहेंगे? और लॉजिक ये दिया जा रहा कि उनका खुद का प्रदेश है, तो मैं तो ये मानता हूं कि प्रधानमंत्री का तो एक प्रदेश नहीं हो सकता, पूरा देश है। तो दूसरे राज्यों में जब चुनाव होते हैं तो 15-15 दिन वहां भी रहना चाहिए। તો આ વખતે જ્યારે ચૂંટણીની તારીખો જાહેર થઈ છે તો કોંગ્રેસ પ્રવક્તા પવન ખેરાએ કહ્યું છે કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નિવેદન હતું તેમાં કોંગ્રેસ ઠંડે કલેજે કામ કરી રહી છે। કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની જનતાને 11 વચન આપ્યા છે, સાથે આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસની જીત થવાનો દાવો પણ તેઓએ કર્યો છે।
चेतावनी दी कि कांग्रेस से सावधान रहना, ये बहुत गहराई में जाकर काम कर रहे हैं। हम आप सबको आमंत्रित करते हैं, आइए गुजरात में और खुद अपनी आंखों से देखिए कि कौन किस तरह से प्रचार कर रहा है। हमारा बहुत सकारात्मक प्रचार है, हमारे जो 8 वचन हैं वो आप एयरपोर्ट से उतरेंगे तो आपको खंभों पे सिर्फ एक ही पार्टी की एड्स दिखेंगी। वो 8 वचन लोगों को, अब गुजरात के लोगों को 11 वचन रट गए हैं। वो अंग्रेजी माध्यम के स्कूल खोलने के हों, वो कॉन्ट्रैक्ट व्यवस्था ख़त्म करने के हों, वो गैस सिलेंडर के दाम 500 रुपये करने के हों, वो 300 यूनिट बिजली फ्री देने के हों, ये तमाम जो हमारे 11 वचन हैं अब गुजरात के लोगों को रट गए। आ तरफ પાટણ થી કોંગ્રેસ માટે માઠા સમાચાર એ માટે છે કારણ કે દાવેદારની વિરુદ્ધ પત્રિકા વાયરલ થઈ ગઈ છે। કોંગ્રેસના ચાંસમાં વિધાનસભા બેઠકના કોંગ્રેસના દાવેદાર સામે પત્રિકા વાયરલ થઈ છે। દાવેદાર દિનેશજી ઠાકોર વિરુદ્ધને લઈને આ પત્રિકા વાયરલ થઈ છે। સેટિંગબાજ અને પૈસાના જોરથી ચૂંટણી લડાણના નેતા ગણાવવામાં આવી રહ્યા છે। સોશિયલ મીડિયામાં દિનેશજી ઠાકોરના ચારિત્રને લઈને પણ આરોપ લગાવાયા। ચાંસમાં બેઠક પરથી 16 દાવેદારોએ દિનેશજી ઠાકોરને કર્યો છે વિરોધ। અન્ય સમાચાર ઉપર નજર કરીએ જેમાં એક મહત્વના સમાચાર દીપડાના આતંકને લઈને જોવા મળી રહ્યો છે। ખેત મજૂરી કરતા લોકો ઉપર દીપડાએ હુમલો કર્યો હતો જેમાં 3 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની જાણકારી છે। ગુજરાત વિધાનસભાને લઈને વાત કરી રહ્યા હતા પરંતુ હવે દીપડા હુમલાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે। 3 ખેતમજૂરો પર દીપડાનો હુમલો છે। ધારીના શિવડ ગામે દીપડાએ હુમલો કર્યો, હુમલાખોર દીપડાનો વિડીયો સામે આવ્યો છે। ભેંસના તબેલા પાસેથી દીપડો થયો પસાર, નદીના પટમાંથી ગામ તરફ જતો દેખાયો દીપડો। ઘાયલ હાલતમાં વન વિભાગે દીપડાને પકડ્યો, હુમલાખોરો દીપડાને પકડાઈ જતા સ્થાનિકોને ખેડૂતોએ લીધો હાશકારો। તો હાલના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો। રાહતરૂપ સમાચાર એ છે કે દીપડાને પૂરી દેવામાં આવ્યો છે પાંજરે, પરંતુ 3 જેટલા લોકોને ઇજાગ્રસ્ત કરી દીધા હતા। 3 ખેતમજૂરો પર દીપડાએ હુમલો કર્યો, હુમલાખોર દીપડાનો વિડીયો હવે સામે આવ્યો છે। આ તરફ અમદાવાદથી સમાચાર, વિશાલા જે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં હતો અને તેને લઈને હવે કામ શરૂ કરી દેવામાં આવ્યું છે। મોરબીની જે દુર્ઘટના ઘટી ત્યારબાદ વિશાલા બ્રિજને જર્જરિત હાલતનો અહેવાલ પ્રસારિત થતા તંત્ર આવ્યું છે હરકતમાં। અમે ગઈકાલે બ્રિજના જર્જરિત હાલતનો અહેવાલ કર્યો હતો પ્રસારિત, બ્રિજનો અહેવાલ પ્રસારિત થતા તંત્રએ તાત્કાલિક કામગીરી શરૂ કરી। તમે 2 જુદા જુદા દ્રશ્યો જોઈ શકો છો, એક દ્રશ્યમાં બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળે છે તો બીજા દ્રશ્યમાં કલરકામ થયું હોય તેવું જોવા મળી રહ્યું છે। બ્રિજ પર સમારકામ કરવાને બદલે હાલ કલરકામ થઈ રહ્યું હોવાના દ્રશ્યો છે। હવે તંત્રએ એ સમજવું પડશે કે કલરકામ કરવાથી બ્રિજની મજબૂતાઈ નહીં વધી જાય। જે દ્રશ્યો અમે બતાવ્યા હતા ગઈકાલના, એ બ્રિજના રસ્તા કેટલા ખરાબ થઈ ચૂક્યા છે, તેમાં મોરબી જેવી કોઈ ઘટના ન ઘટે તેને લઈને અમે અહેવાલ પ્રસારિત કર્યો હતો। સળિયા દેખાઈ રહ્યા છે તો તંત્રએ શું કર્યું, કલરકામ કરી કાઢ્યું। તંત્રને એવું લાગી રહ્યું છે કે કલર કરવાથી બ્રિજની મજબૂતાઈ વધી જશે, એક નવો નુસ્ખો પણ જોવા મળી રહ્યો છે। આપને ત્યાં પણ જો કોઈ વસ્તુ નબળી થઈ ગઈ હોય તો તેના પર કલરકામ કરી શકો છો તેવું આ બ્રિજના દ્રશ્યો પરથી અમને લાગી રહ્યું છે। મોરબીનો ઝૂલતો પુલ તૂટ્યા બાદ છે ગુજરાતના બ્રિજો છે તેની રિયાલિટી ન્યૂઝ 18 ગુજરાતીએ કરી હતી। અમદાવાદ શહેરનો આ વિશાલા બ્રિજ છે અને વિશાલા બ્રિજની પણ ન્યૂઝ 18 ગુજરાતીએ રિયાલિટી ચેક કરી હતી અને તેનો અહેવાલ છે તે બતાવ્યો હતો કે કેટલો જર્જરિત આ બ્રિજ છે। અહીંથી લાખોની સંખ્યામાં વાહનો છે તે પસાર થાય છે, પરંતુ આ બીજા દિવસે એટલે કે 24 કલાકમાં ન્યૂઝ 18 ગુજરાતીએ જે અહેવાલ બતાવ્યો હતો તેના 24 કલાક તેમનો અત્યારે રંગ રોગાનની જે કામગીરી છે તે શરૂ થઈ ગઈ છે। આપ જોઈ શકો છો કે આ વિશાલાનો જે બ્રિજ છે અને વિશાલા બ્રિજ ઉપર આખો બ્રિજને જે કલર કામની કામ છે તે કરવામાં આવી રહ્યું છે। વ્હાઇટ કલરનો જે કલર છે તે લગાવવામાં આવી રહ્યો છે, પરંતુ લોકોને હું એક અપીલ કરીશ કે તંત્ર દ્વારા જે પણ અમે અહેવાલ બતાવીએ ત્યારબાદ કામગીરી થતી હોય છે, પરંતુ આપ જોઈ શકો માત્ર ને માત્ર કલર કામ કર્યો છે, સમારકામ નથી કરવામાં આવ્યું। આ જર્જરિત જે દિવાલ છે બ્રિજ ઉપરની તેનું માત્ર ને માત્ર કલર કરી દેવામાં આવ્યો છે, એટલે કે જો કોઈ પણ વિશાલા બ્રિજ આવતા હોય છે તો તમે આ જે નદી ઉપરનો આ બ્રિજ છે અને નદી ઉપરના આ બ્રિજની હાલત છે ખૂબ જ જર્જરિત છે,
वाहन चालको पण निकळता होय छे त्यारे डरीने निकळता होय छे तेवामां समहार काम करवू जोईए, परंतु तंत्र द्वारा अत्यारे आ जोई शको छो के जे कामगीरी करवामां आवी छे ते मात्र रंग रोगानी कामगीरी करवामां आवी छे, कलर काम करी देवामां आव्यो छे अने एवुं बतावामां आवी रह्युं छे के ब्रिजनी केटली सुंदरतामां वधारो करवामां आवी रह्यो छे, परंतु आ ब्रिज हजु पण जर्જરિત છે અને એની માથે માત્ર ને માત્ર કલર કામ કરવામાં આવી રહ્યું છે। વિભુ પટેલ ન્યૂઝ 18 આદરવ ન્યૂઝ 18 ગુજરાતીના અહેવાલની અસર રાજકોટથી અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ જે જર્જરિત પુલ હતો તેનું પણ કામકાજ હવે બંધ કરી દેવામાં આવ્યું છે। તેની જે પરિસ્થિતિ હતી તે એટલી નબળી હતી જેના કારણે વાહન વ્યવહારને બંધ કરવામાં આવ્યો છે, પરંતુ વ્યવસ્થાના અભાવે વાહન ચાલકો જીવના જોખમે પુલથી પસાર થઈ રહ્યા છે। હાલ સ્થાનિકો અને વાહન ચાલકોની માંગ છે કે આ પુલ યુદ્ધના ધોરણે રિપેર કરવામાં આવે જેથી કરીને લોકોને કોઈ હાલાકી ભોગવવાનો વારો ન આવે। ગઈકાલે ઉપલેટાથી પાટણો તરફ જે બાળહાડફોડીનો રોડ પેલો પુલ છે એ પુલ જર્જરિત હાલતમાં હોવાથી અને મોરબીની જે ઘટના બની એના અનુસંધાનમાં આગમચેતીના પગલાં લેવા માટે અને સરકારે આવી કોઈ બીજી ઘટના આવી ના બને એના માટે આરએનબી સ્ટેટ દ્વારા આ રસ્તો આ પુલ બંધ કરવામાં આવેલ છે। ઉપલેટાથી પાટણનો રસ્તો જાય હા બંધ કરવામાં આવ્યો, એટલે ઘૂમરો બહુ ફરવો પડે 10 કિલોમીટર જેટલો, એટલે આ તાત્કાલિક સારવાર આની કરો। સમાચારોમાં અત્યારે બસ આટલું, દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે।